So many a times we feel it's such a bad, bad world. How can we be good in this bad world? કોઈ પાપનો ઉદય આવે, આપણું ઈચ્છિત થાય નહીં, આપણું ધાર્યું થાય નહીં, સડનલી ધ વર્લ્ડ બિકમ્સ ટુ બેડ. જરાક પેલો આવીને સોરી કહી જાય, સડનલી ધ વર્લ્ડ બિકમ્સ ટુ ગુડ. પણ ધીસ વર્લ્ડ ફૂલ ઓફ ડ્યુઆલિટીઝ, આ દ્વૈત જગતમાં એક સરખું સારું રહેવું ઇઝ ડિફિકલ્ટ. અને સદગુરુનો ઉપદેશ છે યુ નીડ ટુ બી હેપી ટુ બી ગુડ. એન્ડ ટુ બી ગુડ એન્ડ ટુ ડૂ ગુડ ઇન ધીસ વર્લ્ડ યુ ફર્સ્ટ હેવ ટુ હેવ અ સ્ટ્રોંગ કન્વિક્શન. Realization of the goodness of the good. Good ની અંદર જે goodness છે એ કેટલી મારા શુદ્ધિના સેલ્ફ પ્યોરિફિકેશન માટે ઇટ ઇઝ નેસેસરી બોલું તો એક નિયમ બની જાય છે. ઇફ યુ કેન એકચ્યુઅલી રિયલાઇઝ ધ ગુડનેસ ઓફ ધ ગુડ. So, no compulsion. It should be your decision, your conviction. I want to be good. The problem is, publicly, we appreciate the good. But privately, we enjoy the bad. Pachi privately le tame ekla ho ke privately etle tamara manma. Everyone will say peace and harmony and everything is good. Jhagda na hova joye, klesh na hova joye, vagere. Par pachho apne movie jovani hoye, to apne violence wali movie game chhe, action movies at jovi game. Am thandi, ek tha sansar jevi movie, ek j ghar ni andar rakhi movie bani hoye, e tamne na game. Tishum tishum wali j game. Action movies game. So publicly you are saying you don't like violence, you like love and peace and harmony. Publicly you appreciate, but privately we enjoy the bad. Publicly we appreciate the good. Na to pachi tame if you really appreciated non violence tamara violent movie jova javanu nahi, box office par flop thai jaye. So many people are in favor of peace and harmony. So evi cheez ma ras kem pade che? So violence che, pornography che, aa che, publicly you will say all this is not good and this is good and aa jovu joye ne aa karvu joye. But when it privately we enjoy the bad, because we yet feel ke unless we become little bad, how can we enjoy? Unless we become powerful, how can we be happy? And to be powerful, થોડું થોડું બેડ તો કરવું જ પડે. થોડું થોડું બેડ તો કરવું જ પડે દુનિયામાં જો પાવરફુલ, અધરવાઇઝ યુ આર ટોકિંગ ઓફ સમ અધર વર્લ્ડ. અ હ્યુમન માઇન્ડ ઇઝ ડિઝાઇન્ડ ઇન સચ અ વે, અ હ્યુમન માઇન્ડ ઇઝ પ્રોગ્રામ્ડ ઇન સચ અ વે કે ગમે તેટલું યુ અપ્રિશિએટ ધ ગુડ, બટ યુ ડુ ફીલ કે બેડ બન્યા વિના લક્ષ્મી, અધિકાર, પરિવાર આ બધાની પ્રાપ્તિ થાય નહીં, અને આ બધું પ્રાપ્ત થાય નહીં તો આપણે સુખી થઈએ નહીં. થોડું તો બેડ બનવું જ પડે, થોડો તો ધાક રાખ્યો તો જ થાય. સો લિટલ બિટ ટેઢા બનીએ, લિટલ બિટ બેડ બનીએ તો જ આપણે સુખી થઈએ, એવું એક પ્રોગ્રામિંગ થઈ ગયું. કોઈ પણ ગુડ ચીજને બેડમાં બેડ રીતે કેમ કરવું, એના માટે વી આર ઓલવેઝ રેડી. આપણું માઇન્ડ ઇઝ પ્રોગ્રામ્ડ ઇન સચ અ વે. સો ઇટ સો હેપન વન્સ ઇન ચાઇના બહુ ઉંદર ડ્રાવ થઈ ગયા હતા આખા પ્રદેશમાં. એટલા બધા ઉંદર, એટલા બધા ઉંદર, જ્યાં જાઓ ત્યાં ઉંદર ડ્રાવ કૂદકા મારે, સાથે પ્લેગનું ફેલાવો બી કરે.
plague, you know, disease. So, emperor ne thayu ke kai karu joye ana mate. Ke su kare. To ke pehla to ghoshna karavi ke bhai badha jetlu bane etlu undar deva une pakdo pache e loko ni rite maro ke je bhi hase ke jethi aa upadrav ghate. But no one was bothered. Then a minister ne bola mine ke ke what can we do for this? So, if you have a AV ghoshna kariye, evu elan kariye, ke je dead ke alive, under pakdi ne darbar ma lause, they will be rewarded for each and every rat. So, if this act is rewarded, badha ne incentive malse, ne incentive malse, to badha khas pakadwa upar dhyan apse. અને એમ પકડી પકડીને બધાનો એનો નિકાલ કરી લેશું તો ઉંદરનો ઉપદ્રવ શાંત થઈ જશે. યુ અન્ડરસ્ટેન્ડ? તો જેવી ઘોષણા કરી લોકો પકડીને લાવતા, કોઈ જીવતા લાવતા, કોઈ મરેલા લાવતા, અને એક એક ઉંદરને માટે એ લોકોને એક એક સોના મોર મળતી, અને વિધિન 2-3 મંથ્સ ઉંદરનો ઉપદ્રવ એકદમ ઘટી ગયો, 40% તો ઘટી ગયો. અને જો આ રીતે ચાલે તો કોક વાર ઉંદરોની ઉત્પત્તિ જ બંધ થઈ જાય. પણ આફ્ટર 3-4 મંથ્સ ધે ઓબ્ઝર્વ કે ઉંદરનો ઉપદ્રવ 3 ગણો થઈ ગયો છે. સી, એઝ ઇન્ડિયન્સ યુ શુડ અન્ડરસ્ટેન્ડ વાય. નાઉ ધીસ વોઝ ધ ઇઝી વે ટુ અર્ન money, gold coins. They started breeding. They started breeding rats. કે બરાબર એ લોકોને મેટ કરવા દે, આ કરવા દે, વધારે બચ્ચા થાય, પછી જ્યારે જ્યારે જરૂર હોય ત્યારે એક એકને લઈને જાય અને સોના મોકલે. સચ અ ગુડ એક્ટ. પણ વી આર પ્રોગ્રામડ ઇન સચ અ વે કે આમાંથી પણ લૂપ હોલ કેવી રીતે કાઢવું, આનાથી પણ લાભ કેવી રીતે કરવું, અને એના માટે બેડ થવામાં, કારણ કે ફાઇનલી દે બીકેમ બેડ, દે બીકેમ રિચ. યુ અન્ડરસ્ટેન્ડિંગ? તો વિધાઉટ અ સદગુરુ આ વેલ્યુ સેટ થતા એવરી વન વિલ સે યસ. પણ ઇનર કન્વિક્શન ઇઝ કે થોડું આમ કરીએ તો થાય, નહીં તો ક્યારે આપણે ઉપર પહોંચે. યુ અન્ડરસ્ટેન્ડ? અમે ઇઝરાયલ ગયેલા 2012માં, સો વી હેડ ગોન ટુ ધ ડેડ સી. ડેડ સીની અંદર તમારે ડૂબવાનો ભય નહીં, તમે તર્યા જ કરો, તમને સ્વિમિંગ ના આવડતું હોય તમે અંદર જઈ જ ના શકો. એટલે આખું માટી માટી લગાડીને તમારે ખાલી, અને તમે છાપું વાંચી શકો પાણી ઉપર, ધ ડેન્સિટી ઓફ વોટર એન્ડ વોટ એવર જે બી હોય, સોલ્ટ કન્ટેન્ટ કે જે બી હશે એના કારણે. સો વી વર ધેર હાફ ડે. તો ડેડ સી એનો અમુક પાર્ટ ઇઝરાયલમાં છે, અમુક પાર્ટ જોર્ડનમાં છે. અમે તો જોર્ડનની સાઈડથી ગયા હતા. સો ઇટ સો હેપન કે ડેડ સીની આજુબાજુ અમે ખાસ એક જગ્યા જોવા ગયેલા, ડેડ સી સ્ક્રોલ્સ. એટલે ડેડ સીની આજુબાજુ એવા જૂના જૂના ઓલ્ડ પાર્ચમેન્ટ્સ મળ્યા છે જેમાં હિબ્રુ ભાષામાં બધું, આપણે જેમ હસ્તપ્રતો ને આપણે જેમ કહીએ ને એવા કાગળિયાઓ મળતા. અને ગમે ત્યાં એટલી બધી ગુફાઓ છે ડેડ સીની આજુબાજુ, કોઈને કોઈ ગુફાઓમાંથી આવા ઓલ્ડ પાર્ચમેન્ટ્સ, અને એ લોકો એને નામ આપ્યું ડેડ સી સ્ક્રોલ્સ, જે ત્યાંથી મળ્યા. હિબ્રુ ભાષામાં બધું લખ્યું હોય, એન્ડ ઇટ થ્રોઝ લાઇટ ઓન ધી ઓલ્ડ ટેસ્ટમેન્ટ એન્ડ ધ ન્યૂ ટેસ્ટમેન્ટ. એ કાગળિયાઓ મળે ને, અને ધ હિસ્ટોરિયન્સ એન્ડ ધી આર્કાઈવ ડિપાર્ટમેન્ટ એન્ડ ઓલ ફેલ્ટ કે આ બધું જેટલું મળે એ દેશ માટે બહુ સારું છે. પણ એવા ખૂના ખાંચરામાં હોય તો કે આપણે બધા પહોંચી નહીં શકીએ. એના કરતાં આપણે એલાન કરીએ, ત્યાં ઘોષણા કરીએ કે ત્યાંના લોકલ્સ જે હોય, શેફર્ડ્સ હોય કે જે બી હશે, એ લોકો ઘેટા ચડવા જતા હોય અને એ લોકોને ક્યાંક બી રસ્તામાં મળી જાય, જે પણ નાનકડો ટુકડો બી લાવશે કોઈ સ્ક્રોલનો, કોઈ આ ઓલ્ડ પાર્ચમેન્ટનો જેમાં હિબ્રુ ભાષામાં લખ્યું હોય, દે વિલ બી રિવોર્ડેડ. તો હવે તો
એ લોકોને આખા દિવસમાં શું 15-20 દિવસમાં જે મળે એના બદલે આ એકાદ નાનો કાગળનો ટુકડો બી મળી જાય એમાં એ લોકોને રિવોર્ડ મળતું. સો બધા ઘેટાને મૂકીને આ જ બધું શોધવા જતા. બટ ઇટ સો હેપન કે પછી કોઈને આખું કાગળિયું બી મળે ને તો દે વુડ ટેર ઇટ, કારણ કે નાના નાના પીસ લઈ જાય. જો એક મોટો પીસ લઈ જાય તો એ જ રિવોર્ડ, અને તમે નાનો એક પીસ લાવો તો પણ એ. સી આ માઇન્ડ ઇઝ પ્રોગ્રામડ ઇન સચ અ વે, આજુબાજુ જોઈને ઇફ એવરી વન ઇઝ જમ્પિંગ ધ સિગ્નલ લાઇટ, ધ રેડ લાઇટ, તો આપણે ડોબા જેવા શું કામ રહેવાનું? નો બડી ઇઝ વેરિંગ ધ સીટ બેલ્ટ્સ, તો આપણે દોડાયા શું કામ થવાનું? બધા જ સ્મોકિંગ કરે છે તો આપણે શું કામ નહીં કરવાનું? અને એમ કરતાં કરતાં યુ ગેટ ઇમ્પ્રેસ્ડ બાય સમ પીપલ એન્ડ ધે બીન ડુઈંગ ઓલ ધીસ થિંગ, તો યોર ઇનર પ્રોગ્રામિંગ ઇઝ કે ચાલો આ કરો તો સ્માર્ટ કહેવાય, આ કરીએ તો આમ કહેવાય. બટ યુ વિલ નેવર એક્સેપ્ટ ઇટ ઇન પબ્લિક, સમજ્યા? કારણ કે તમે દ્રષ્ટિ સદગુરુ પર નથી કરતા, દ્રષ્ટિ લોકો ઉપર કરો છો. અને એમાં મેજોરિટીને તમે આવું કુડ કપટ વગેરે કરીને દંભ કરીને આવું બધું કરતા જુઓ, એટલે યોર ઇનર પ્રોગ્રામિંગ ઇઝ કે આ થાય તો. ધેર વોઝ વન સન હુ આસ્ક્ડ હિઝ ફાધર હુ ઇઝ ધ બોસ ઓફ ધ હાઉસ. સો હિઝ ફાધર સે ઓબ્વિયસલી મી. તો કે વેન યુ આર નોટ અરાઉન્ડ, તમે ઓફિસ ગયા હો, તમે અહીંયા ન હો, ત્યારે હુ ઇઝ ધ બોસ ઓફ ધ હાઉસ? તો કે યોર મધર. તો કે મમ્મી પણ ન હોય, સમજો શાકભાજી લેવા ગઈ હોય કે એવું કંઈક હોય, તો ઘરમાં હુ ઇઝ ધ બોસ ઓફ ધી હાઉસ? એટલે કે તારી મોટી બેન. કે મોટી બેન બી ટ્યુશન પર ગઈ હોય કે ક્લાસીસમાં કે કોલેજમાં ગઈ હોય, ત્યારે હુ ઇઝ ધ બોસ ઓફ ધ હાઉસ? એટલે એના બાપે કીધું તું. તો કે બટ વાય આર યુ આસ્કિંગ ધીસ? એન્ડ ધ આન્સર હી ગેવ ઇઝ લિટલ શોકિંગ. હી સેઝ ધેન આઈ નો વેન આઈ કેન બી બેડ, ધેન આઈ નો વેન આઈ કેન બી બેડ. હવે એ બધાને બધાનો ઇનેટ નેચર તો પેલું પાવરફુલ બનવાનું તો છે જ. ચાર જન વચ્ચે બી હું કંઈક વિશેષ છું એવી જાતની એક વૃત્તિ તો આપણા અંતરમાં પડેલી છે. એટલે પાવરફુલ તો બનવું છે. એન્ડ હી રિયલાઇઝિસ ટુ બી પાવરફુલ યુ નીડ ટુ બી લિટલ બેડ. સો એનું અંતકરણમાં ઓલરેડી એના અભિપ્રાયમાં એના બિલીફમાં બેડ બનવાથી પાવરફુલ થવાય અને પાવરફુલ બનવાથી હેપી થવાય. ધેર ફોર બેડની અંદરની ગુડનેસ દેખાય છે, પણ ગુડની અંદરની ગુડનેસ એ તો નિરંતર સત્સંગ કરતો રહે તો તને દેખાય. લાખોનું નુકસાન, પેલું ચોરીનું ગઈકાલે કીધેલું ને કે એને એક્ઝામમાં ચોરી કરવા મળે, હવે ખાલી અને એ પણ સુપરવાઇઝરના કહેવાથી પાછું. આપણામાં તો એવા ધુરંધરો હોય કે સુપરવાઇઝરને ખબર ના પડે એને ચીટ કરી દે, હા તો સુપરવાઇઝરની પણ પરમિશનથી. અને 2, 5, 7 માર્ક્સ વધારે મળી જાય તો કેવા આપણે આપણું આખું ગ્રેડ બદલાઈ જાય. ધ સન ઇઝ સેઇંગ કે આઈ નો વેન આઈ કેન બી બેડ, બીકોઝ હી ઇઝ ઓલવેઝ સીન હિઝ ફાધર બોસિંગ. વેન હી ઇઝ ધ બોસ ઓફ ધ હાઉસ ઇઝ બોસિંગ, એનું ધાર્યું કરાવે વિચ હી હેડ લેબલ્ડ એઝ બેડ, કે પોતાની ઈચ્છાનું કરાવવાનું, બીજાની ઈચ્છા જોવાની જ નહીં. મેં આજે લખ્યું મારી ડાયરી કે છુંદા જેવું બનવું. છુંદો નથી ખબર કાઠિયાવાડીઓને? છુંદો નથી ખબર? છુંદો કેટલું એડજસ્ટમેન્ટ કરીને જીવી શકે છે. તમે એકલું મીઠું ખાઓ કેવું લાગે? ભાઈ સાહેબ આજે સેવા વધારે કરી હોય એવી લાગે છે, કોઈ જવાબ નથી આવતો એટલે ખારું. મરચું એકલું ખાવ કેવું લાગે? બીજું શું? સાકર એકલી ખાવ તો કેવું લાગે? ગળ્યું મીઠું. અને કેરી એકલી ખાવ તો કેવી લાગે? કાચી કેરી ખાટી.
પરંતુ છુંદો એવું બધાનું એડજસ્ટમેન્ટ કરીને આવે એ સૌથી વાલું લાગે. બાકરી હોય ત્યારે તમને છુંદો યાદ આવે કે નહીં, કે પેલું વાલું વાલું છુંદો કે હોય છે વાલું? તો આ એક પણ ચીજ સેપરેટ વાલું નથી, પણ એનું બધું એડજસ્ટમેન્ટ કરીને જે જીવી શકે એ છુંદો કેટલો વાલો છે. એમ આ તો ચારના કુટુંબનું વાત હતી ને, એટલે મેં છુંદો લીધો ને ચાર ચીજ લીધી, કાચી કેરી, બીજું શું હોય છુંદામાં આઈ ડોન્ટ નો, કાચી કેરી હોય, મરચું હોય, મીઠું હોય, સાકર હોય, છુંદો બની શકે, રાઈટ? તો એકલું તમે એમ કહો કે લાવો એક ચમચી ખાઓ, તમને નિભાવી નહીં શકો એ. પણ બરાબર છુંદોમાં છુંદો કેવું બધું એડજસ્ટ કરીને રાખે છે, તું કેમ ન કરી શકે? વાય યુ કાન ડુ ધીસ? આજ મેં લખ્યું છે, વી મસ્ટ રિયલાઇઝ ધ ગુડનેસ ઇન ધ ગુડ. સમવેર વી ફાઇન્ડ ગુડનેસ ઇન ધ બેડ, એટલે આપણું આખું વલણ. સી સપોઝ યુ આર હોલ્ડિંગ અ કપ ઓફ કોફી, આઈ થિંક રૂષભ કેન આન્સર ધીસ. યુ આર હોલ્ડિંગ અ કપ ઓફ મગ લો કે ગ્લાસ ઓફ કોફી ઓર વોટ એવર, અને કોઈ દોડતો દોડતો આવે છે અને એનો જોરથી ધક્કો લાગે છે અને થોડી કોફી ઢોલાય. સો માય ક્વેશ્ચન ટુ યુ ઇઝ, કોફી કેમ ઢોલાય? Because he pushed me, so my hand moved and it fell down. Right. This is the general answer, that because somebody pushed me, so coffee dholai. I said, no. એને પુશ કર્યું હોત પણ તારા કપની કે તારા ગ્લાસની અંદર ટી હોત તો બી કોફી ઢોલાતે? યુ સર બીકોઝ હી પુશ્ડ, સો આઈ સર બીકોઝ હી પુશ્ડ ફાઇન, પણ કોફી કેમ ઢોલાય? એ જવાબ આપશે, સબ આપશે. બસ ધેટ્સ વોટ આઈ એમ સેઈંગ, કે કોઈ ગમે તેટલા તમારી સાથે અથડાય, તારા મગમાં જે હોય એ ઢોલાવવાનું છે. If you have anger, to anger dhola se. If you have love, to love dhola. See, it's so important ke aapne pehlu dekhai ke dhakko vagvati dholayu, pan je andar hatu te bahar niklyu. Ete dhakka is not important, andar su hatu. Tari andar milk hot to milk dholate, tari andar tea hot to tea dholate, tari andar sharbat hot to sharbat dholate, tari andar poison hot to poison dholate. To dholavanu karan તમને જે એક જ દેખાય છે, કોઈનો ધક્કો લાગ્યો, સમબડી પુષ્ટ. હવે તમે સત્સંગમાં હો અને હવે તો 10,000 ભેગું થઈ જશે, ત્યારે તો થોડું ધક્કા મૂકી તો થશે કે નહીં થાય? તો કોઈનો ધક્કો લાગશે અને એમ ફીઝ આમ વેરી ગુડ, પણ કોઈનો ધક્કો લાગે અને તમે ફળ્યા અને તમે સો ધીસ વોટ હેઝ કમ આઉટ નો, ધીસ વોઝ વોટ વોઝ ધેર ઇન યોર કપ, નોટ ફ્રોમ ધક્કો. બિકોઝ કોઈનો ધક્કો લાગે, હા તમે એમ બી કહેશો કે કંઈ વાંધો નહીં, આવું તો થાય, એમાં તમે કંઈ ખરાબ નહીં લગાડતા, યુ કેન સે દેટ ઓલ્સો. પણ તમારી અંદર જ ઝેર હોય તો ઝેર જ નીકળવાનું. એકચ્યુઅલી તો ધક્કાની રાહ પણ આપણે જોતા નથી, વી સ્ટ્રાઈકર કોન્વર્સેશન અને એની અંદર આપણે ઝેર કાઢી નાખીએ. આપણે કોઈ પ્રસંગ બને તો સારું, પણ પ્રસંગ ન બને તો પણ આપણે ક્રોધ કરતા આવડે છે. પણ ટૂંકમાં આપણો લક્ષ ધક્કો લાગ્યો એના ઉપર જાય, પણ તારી અંદર કોફી હતી એટલે કોફી, અને તારું મગ ખાલી હોત તો તે કોફી પી લીધી હોત ને પછી ધક્કો લાગતે, તો યુ વુડ સે કે ધક્કો લાગ્યો પણ કોફી ક્યાં ઢોલાય? તો વાય આન્ટ યુ ફોકસિંગ ઓન ધ કોફી પાર્ટ, કે તારી અંદર કોફી હોય એટલે કોફી ઢોલાય, દૂધ હોય તો દૂધ ઢોલાય, પાણી હોય તો પાણી ઢોલાય, પ્રેમ હોય તો પ્રેમ ઢોલાય. તે બધી સર્પદંશ બી થયો ભગવાન મહાવીર, તો બૂજબૂજ ચંડકોશ કીધું, એમને કીધું કે તને જોઈ લઈશું, તારી અંદર જે હોય તે નીકળશે, પછી સાપ હોય કે કોઈ ખીલા ટોકાય કે કોઈ સમાવસરણ બનાવે. યુ આર ગેટિંગ ઇટ? આપણે જે ખાઈએ ને એમાંથી જે બધું રસબસ બનવાનું હોય, પછી જે બધું કચરો હોય, 24 કલાકની અંદર ધ બોડી હેઝ ટુ થ્રો ઇટ આઉટ. 24 કલાક પછી 2 કલાક બી વધ્યા ને તમને ડિસ્કમ્ફર્ટ ફીલ કરશે, કરશો. દરરોજ સવારના સમજો તમે 5 વાગે જતા હો અને આજે તમને આવ્યું નહીં પેટ,
તો તમને આમ બપોર સુધી આમ કચવાટ કચવાટ રહ્યા કરશે, રે કે નહીં? એકદમ સિમ્પલ વાત છે. એ કચરો ફેંકાઈ જવો જોઈએ. 24 કલાક તમે પાણી પીઓ તો એ 4 કલાકમાં જે એના તત્વ લેવાનું હોય બાકી ફેંકાઈ જવું જોઈએ યુરિન વડે. એટલે તમે બહુ પાણી પીધું હોય તો 4 કલાકની અંદર તમને ખબર પડી જાય, તમારે એક વાર જવું પડ્યું, 2 વાર જવું પડ્યું. તો જે ભોજન લઈએ એ શરીર 24 કલાકની અંદર બહાર ફેંકી દે છે. જે પ્રવાહી લઈએ, ફ્લુઇડ્સ લઈએ, લિક્વિડ્સ લઈએ, વોટર લઈએ, એ 3-4 કલાકની અંદર ફેંકી દે છે. ધી એર વી બ્રીધ ઇન વિધિન અ મિનિટ, આ તો બહુ લાંબી વાત કરું છું, એ નીકળી જવું જોઈએ, ને તો ઝેર ફેલાય. અંદર ગયું ને તમે 1-2 કલાક સુધીને એ શ્વાસને બહાર જવા જ ના દો. યુ અન્ડરસ્ટેન્ડ કેટલી ડિસ્કમ્ફર્ટ ફીલ કરશે, યાવત મૃત્યુ સુધી તમને પહોંચાડે. તો તમારી અંદર રહેલું એંગર, જેલસી, કમ્પેરિઝન, કોમ્પ્લેક્સીસ, એ બધા બી તમે ફ્લશ આઉટ કરવા જોઈએ કે નહીં, થવું જોઈએ કે નહીં. એ બધું ન કરો તો એની અંદરથી પછી બધું બેડ નીકળવા લાગશે. પણ તમે દરરોજ એટલે કેટલું સુંદર વ્યવસ્થા જૈનોમાં છે, પ્રતિક્રમણ, સવારનું પ્રતિક્રમણ, સાંજનું પ્રતિક્રમણ, ફ્લશ ઓફ, 2 વખત તો જવાનું જ ફ્લશ કરવા માટે, દહટ કાઢવા માટે. અને આ તમે છે ને પરમેનન્ટલી સારા કોઈ દિવસ નહીં બની શકો સિદ્ધ અવસ્થા સિવાય. આજે તમે બહુ સારા હોય પણ કાલે ફટકે તમારું પાછું. એટલે વારંવાર એ કરતા રહેવાનું એન્ડ થ્રો અવે ઓલ ધ નેગેટિવિટીઝ, તો તમને ગુડનેસનો વિશ્વાસ, નિષ્ઠા દ્રઢ થશે. સો ગુડનેસ ઓલવેઝ, સી 3 થિંગ્સ આઈ વોન્ટ ટુ ટેલ. ગુડનેસ ઓલવેઝ રિટર્ન્સ. અને કોઈ વાર એ ન બી હોય, બી કર્મ થિયરીમાં આપણે માનતા હોય કે આજે સારું કર્યું ને તરત જ કાલે કોઈ આપણી સાથે સારું ન પણ કરે તો કે વોટ બાપા, યુ સેડ ગુડનેસ રિટર્ન્સ, હું તો સારું કરું છું ને કોઈ તો આવતું બી નથી. તો આ બીજું ચીજ બરાબર ધ્યાન રાખ, ગુડનેસ ઓલવેઝ રિફોર્મ્સ યુ. ઇફ ઇટ ડઝ નોટ રિટર્ન ટુ યુ, ઇટ વિલ ઓલવેઝ રિફોર્મ યુ. તારી ભાવ દશા તો એકદમ એ સરસ રાખશે. એન્ડ ધેટ ઇઝ વોટ આઈ મીન વેન આઈ સે ગુડનેસ રિવોર્ડ્સ યુ. ઇટ રિટર્ન્સ સેવરલ એક્ઝામ્પલ્સ. હમણાં કર્યું હોય ને 5 વર્ષ પછી ત્યાં સેવરલ એક્ઝામ્પલ્સ. ગુડનેસ રિફોર્મ્સ યુ એન્ડ ગુડનેસ રિવોર્ડ્સ યુ. સો ડોન્ટ સે વેન એવરીબડી ઇઝ ડુઈંગ વોટ્સ રોંગ, વોટ ઇઝ બેડ ઇઝ બેડ, વોટ ઇઝ ગુડ ઇઝ ગુડ. થ્રુ સત્સંગ્સ ડેવલપ દેટ સ્પિરિટ, કે યુ કેન સી ગુડનેસ ઇન ગુડ એન્ડ સ્ટીક ટુ ગુડ and do good in this bad world. અને પછી તમે ગુડી ગુડી બનશો પછી તમે બેડ વર્લ્ડ નહીં લાગે, વર્લ્ડ જ લાગશે. પણ ઇન ધીસ બેડ વર્લ્ડ ઓલ્સો યુ શુડ રિમેમ્બર ગુડનેસ ઇઝ ઓલવેઝ રિવોર્ડેડ, ઇધર ઇટ રિટર્ન્સ ઓર ઇટ રિફોર્મ્સ યુ. સો યુ કેનોટ સે બધા બ્લાઇન્ડ છે તો પછી એમાં મારે શું કામ જોવાનું, એમ તમે બોલો છો. કે બધા જ પગે લંગડા છે અને તું લંગડો ના હોય તો કે હવે હું પણ એક પગ એક તોડી નાખું, બીકોઝ બધા જ. ઓર સે એવરીવન ઇઝ ડેડ તો યુ શુડ કિલ યોર સેલ્ફ? નો, યુ શુડ લીડ ધ વર્લ્ડ બાય હોલ્ડિંગ ઓન ટુ દેટ ગુડનેસ. બધા બ્લાઇન્ડ છે પણ તું દેખતો છે ને, તો બધા જ બ્લાઇન્ડને તું દિશા. બધા જ લંગડા છે પણ તારી પાસે તો પગ છે ને, તો ચાલીને બતાડ. લીડ ધ વર્લ્ડ વિથ યોર ગુડનેસ. બેન દેખાયા મારે, ફેંગશુઈના બેન દેખાયા, એટલે આમ તમે યુઝલી આ બાજુ બેસતા હો છો, આજે તમને અહીંયા સીટ મળી છે. તો તમારા માટે કહું, આઈ થિંક યુ વિલ અગ્રી ટુ મી, તો યુ આર અ ફેંગશુઈ માસ્ટર જ કહેવાય, શું કહેવાય, એ શું કહેવાય, ફેંગશુઈના માસ્ટર જ કહેવો ને તમે. ઓકે, તો ડુ યુ અગ્રી વિથ મી, ટેલ મી ઇન ધી એન્ડ. સો દેર વોઝ વન પર્સન, સારા એવા પૈસા થયા. So he built a huge villa. So he was not a villain, but he built a huge villa. He was not the leader. And a motu ghar banavyu,
ઘરની અંદર સ્વિમિંગ પૂલ અને લીચીના ઝાડ બધા હતા. અને આઈ ડોન્ટ હેવ ટાઈમ ને તો આઈ વુડ હેવ ડિસ્ક્રાઇબ ઇટ, પણ વેરી નાઇસ. અને પછી એને હાઉસ વોર્મિંગ રાખ્યું, પછી એને આ રાખ્યું. એના એક મિત્રએ કીધું કે વન્ડરફુલ હાઉસ, પણ હેવ યુ કન્સલ્ટેડ ધ ફેંગ શુઈ એક્સપર્ટ, એટલે આપણા ઇન્ડિયન ભાષામાં વાસ્તુ, વાસ્તુશાસ્ત્રીને કન્સલ્ટ કર્યા છે ને કે બધું બરાબર છે, રસોડું જ્યાં હોવું જોઈએ, ઘરનો દરવાજો જ્યાં હોવો જોઈએ, બારી જ્યાં હોવું જોઈએ, વોટર બોડી જ્યાં હોવું જોઈએ, ફાયર બોડી ક્યાં હોવું જોઈએ, આ બધું તમે સમજાવતા તમને ઘરે બધું લાંબુ લે છે. સો તો આ આમ હોવું જોઈએ તેમ, એમ કે તમે કન્સલ્ટ કર્યું ને, બિકોઝ ગમે તેટલું ઘર સારું હોય પણ જો બધું ફેંગશુઈ પ્રમાણે ના હોય ને તો દેટ પીસ એન્ડ હેપીનેસ એન્ડ ઓલ ઇઝ નોટ દેર. તો કે ના, આવું બધું કે મેં કોઈને બતાવ્યું નથી. તો કે ના, બોલાવવું જોઈએ ને બતાવવું જ જોઈએ. હવે ઘર તો બની ગયું છે પણ ફેરફાર તો કરી જ શકાય. હા, સુખ માટે તમે દરવાજા તો તોડી જ શકો, એમાં શું છે? અને દરવાજો રાઈટ જગ્યા હોય તો સુખ આવી જાય, અને દરવાજો રોંગ જગ્યા હોય તો સુખ ના થાય. આ તત્વ અભ્યાસ શું કરવાની જરૂરત છે? ને કર્મ થિયરી તો શું કામ સમજવી જ જોઈએ? આટલી મહેનત કરીને કર્મ નિજરા કરીએ, એના કરતા ખાલી દરવાજો તોડી નાખીને જો સુખ થઈ શકે તો આટલું બધું મહેનત કોણ કરે? પેલું અઠમ કરવાનું ને અઠાઈ કરવાનું ને માસ ક્રમણ કરવાનું. સો એક કે ના, મેં તો આવું કંઈ જોયું નથી. તો કે ના, એક હોંગકોંગમાં બહુ સરસ ના, એ બધી જગ્યાએ વિશેષ હોય આવ તો તમે આ માસ્ટરને બોલાવો, ઇઝ વેરી ગુડ. અને કંઈ બી જરૂરી હશે તો તમને સજેસ્ટ કરશે અને ફેરફાર કરી આપશે. તો કે ઓકે, એમને બોલાવ્યા. એ કે જોવું પડશે, આ તો મારે ઘરે આવીને જોવું પડે. એટલે હોંગકોંગથી આવ્યા, એને એરપોર્ટ લેવા ગયો એ શેઠો જે હતો તે. અને પછી એને ગાડીમાં બેસાડીને લાવતો હોય છે એના ઘરે. એકદમ શાંતિથી ગાડી ચલાવે. અને પેલો ફેંગશુઈ માસ્ટર તો હી ઇઝ ગુડ ઇન ફેંગશુઈ ઓફકોર્સ, પણ હી મસ્ટ બી લાઇકિંગ ફાસ્ટ ડ્રાઇવિંગ. તો એ તો કે સારી રીતે એને વાત કરી કે યુ આર અ વેરી સેફ ડ્રાઈવર. સમટાઈમ્સ તમારા અપ્રિસિએશનની અંદર જ તમારી બુરાઈ છે, પણ એ પકડવાની પણ બુદ્ધિ જોઈએ. કે યુ આર અ સેફ ડ્રાઈવર. તો કે પણ જે ફાસ્ટ જાય છે એ લોકોને કોઈ અર્જન્ટ કામ હોય તો એમાં શું છે? મેં એને જગ્યા આપી તો મને એવી જલ્દી નથી. અને જે બિચારા ફાસ્ટ આમ તેમ જતા હશે એ લોકોને કંઈ અર્જન્ટ કામ હશે? હા, ભલે ને એમ્બ્યુલન્સ નથી પણ કામ તો હશે ને એ લોકોને. તો મેં જવા દીધી. સો ઈ સેમ ઓકે ગુડ. પછી આમ એ સ્પીડ પર જતા હતા અને સડનલી દે વોઝ સમ બોલિંગ એલી કે સમથિંગ વોઝ દેર ઓન ધી અધર સાઈડ ઓફ ધ રોડ. અને એક છોકરો એકદમ દોડતો દોડતો, પણ આમ એકદમ મસ્તીના મૂડમાં, હસતો હસતો, તોફાની ફેસ હોય ને એવી રીતે, એ ઈ જસ્ટ પાસ્ટ. તો એને એકદમ ગાડી બ્રેક મારી, અટકાવી, અને એના પછી બી તરત સ્ટાર્ટ ન કરી. તો કે વાય, વોટ હેપન? ચલો છોકરો તો બચી ગયો, પછી શું? તો કે જો એનું ફેસ જો કેવું તોફાની છે, અને આમ હસતો હસતો જાય છે. આવું ફેસ ત્યારે જોઈએ વેન યુ આર વિથ યોર ફ્રેન્ડ્સ, એન્ડ ધીસ કિડ્સ નો દે દે ગોન ચેઝિંગ ઈચ અધર, પકડા પકડી જગ્યા ને એના જેવું. એટલે લેટ મી વેઇટ ફોર સમ સેકન્ડ્સ, કોઈ એનો પીછો કરતો બીજો, અને લિટરલી બીજો એક છોકરો ભાગતો ભાગતો એને પકડવા આવ્યો તોફાન મસ્તીમાં, અને એ બી પાસ થયો. કે ઓ, યુ આર સો કન્સિડરેટ. ના તો તમે તમે કે આ કઈ, આ કઈ રમવાનું પ્લેગ્રાઉન્ડ છે? આ તો રસ્તો છે, એટલું માન નથી. પણ શું તને એટલું શું કરી પહોંચીને શું કરવાનું તારે? તો સર ફાઇન. પછી એમનું ઘર આવ્યું, ગાડી પાર્ક કરી અને આમ જતા હતા. એટલે પેલા લીચીના ઝાડ હતા ને, તો કેટલી બધી લીચીઓ નીચે પડી હતી, તો સાત આઠ પક્ષીઓ એ લીચી એને પેક કરતા હતા અને ખાવાની ટ્રે. એટલે પેલા માસ્ટરને કીધું કે એકદમ શાંતિથી, બિલકુલ અવાજ ન થાય એવી રીતે આપણે ઘરમાં જઈએ, આપણે પેલું મેઇન રસ્તો છે છોડી દઈએ, નહીં તો ધીસ બર્ડ્સ વિલ બી ડિસ્ટર્બડ. એ લોકો બિચારા ખાવા આવ્યા છે, પછી જેવા આપણે ત્યાંથી જશો એટલે બધા ઉડી જશે. જેવા ઘરની અંદર
गया पहुंचा बैठा એટલે પેલા માસ્ટરે કીધું તને કોઈ ફેંગશુઈની જરૂર નથી જેનું હાર્ટ આટલું લવિંગ હોય કમ્પેશનેટ હોય જે બીજાના સુખ શાંતિ માટે આટલો સેન્સિટિવ હોય એ જે ઘરમાં જાય ને એ ઘરને પાવન કરી દેશે એમ કે તારા જેવાના કારણે તો અમારું ફેંગશુઈ પાવન થઈ જશે એટલે તને કોઈ ફેંગશુઈનો રૂલ્સ લાગુ પડતા નથી અધ્યાત્મ તમારા ઉપર કામ કરશે અને તમે જો સારા થઈ ગયા ગુડ થઈ ગયા તો તમે જો ગુડ થઈ ગયા તો પેલો કહે છે કે તારે કોઈ ફેંગશુઈનો જાણવાની જરૂર નથી ઇફ અ પર્સન ઇઝ સો લવિંગ એન્ડ કન્સન્ટ્રેટ ટુવર્ડ્સ અધર્સ એને કોઈ બી દિશામાં હોય ને તો એનું સારું જ થાય એ આનંદમાં જ રહેશે